मातम हरम अब्बास का हो गया मरना सितम अब्बास का जाता है जख्मी अलम अब्बास का हो गया मरना सितम अब्बास का है मातम हरम अब्बास का हो गया मरना सितम अब्बास का आ गया कारवां ऐ मेरे बाबा जान हो रही है हजार सर छुपाऊं कहां मैं भी हूं मर्जिया बिन्त खैर निसा मेरे लिए जेम है बाबा ते ज़ैनब मेरा तूने जो रख दिया दे दिया अपनी ज़ुबान ऐ मेरे बाबा जान हो रही है अज़ा सर छुपाऊं कहां ऐ मेरे बाबा जान हो रही सर छुपाऊं कहां बाबा जान मेरी दा मांगती रह गई बामुदर सज गए जीते जी मर गए हल्का है शाम में नाम सुन कर मेरा मर गया नाता ऐ मेरे बाबा जान हो रही है अजान सर छुपाऊं कहां ऐ मेरे बाबा जान हो रही सर छुपाऊं कहां सलावत शाम बुलाओ शाम बुलाओ ऐ मेरी बीबी शाम बुलाओ शाम बुलाओ शाम बुलाओ ऐ मेरी बीबी शाम बुलाओ इतनी दुआएं आए हैं लेकर मांग रहे हैं आपके दर पर हद न कहो जो कहते होकर सुन लो सदाए शाह की ख्वाह सुन लो सदाए शाह की ख्वाह सर पे जो गम है उससे चुहाओ ऐ मेरी बीबी शाम बुलाओ शाम बुलाओ शाम बुलाओ ऐ मेरी जिन्नो बशर हो या हो फरिश्ता तेरे ही दर पे कहता है सचदा बिन्ते अली मर्तबा तेरा तेरी जियारत कहती है दुनिया तेरी जियारत कहती है दुनिया अब तेरा रोजा हमको दिखाओ ऐ मेरी बीबी शाम बुलाओ शाम बुलाओ ऐ मेरी बीबी शाम बुलाओ एक गही हो जी नहीं सकते क्योंकि अभी हम दूर
है तुमसे, आंखों से आंसू गिरते रहेंगे हमको सदा दो, मरने से पहले हमको सदा दो, मरने से पहले जो भी रुकावट है वो हटावो, ऐ मेरी बीबी शाम बुलाओ, शाम बुलाओ, शाम बुलाओ, ऐ मेरी बीबी शाम बुलाओ। सलवात पर मोहम्मद आये करबला, आये करबला, आये करबला, आये करबला, जेरा का घर ऐसा लूटा फिर ना बसा, हाय करबला, हाय करबला, हाय करबला, हाय करबला, शेख कला प्यास कटा, हाय करबला, हाय करबला, छीन ही कहाँ उजते खुदा कर दो अदा के करबला, छीन ही कहाँ उजते खुदा कर दो अदा के करबला, आके करबला तीर सिना नन्ना सगला, हाय करबला, हाय करबला, हाय करबला, जेरा का घर ऐसा लूटा फिर न बसा, आके करबला, आके करबला, हाय सूखा गला पानी न मिला, तीर जब लगा खून जो बहा, सूखा गला पानी न मिला, तीर जब लगा खून जो बहा, खून जो बहा शेना वो खून चेरे पे मला, आय करबला, आय करबला, आय करबला, जेरा का घर ऐसा लूटा फिर न बसा, आय करबला, आय करबला, आय करबला। لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الحمد لله الذي هدانا لهذا وما كنا لنهتدي لولا أن هدانا الله. ثم الصلاة والسلام على أشرف الأنبياء والمرسلين وخاتم النبيين سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا سيد العرب والعجم جسمه مقدس معطر مطهر منور في البيت والحرم شمس الضحى بدر الدجى صدر العلا نور الهدى كهف الورى مصباح الظلم صاحب الجود والكرم والله عاصمه وجبريل خادمه
والمعراج سفره والبراق مركبه وسدرة المنتهى مقامه وقاب قوسين أو أدنى منزله مولانا ومولى الثقلين جد الحسن والحسين أبي القاسم محمد وعلى أهل بيت الطيبين الطاهرين المعصومين المظلومين واللعنة الدائمة على أعدائهم أجمعين من يومنا هذا إلى يوم الدين أما بعد فقد قال الله الحكيم في كتابه المجيد بسم الله الرحمن الرحيم قال ربي أوزعني أن أشكر نعمتك التي أنعمت علي وعلى والدي وأن أعمل صالحا ترضاه وأصلح لي في ذريتي إني تبت إليك وإني من المسلمين صلى الله عليه محمد وعلى محمد بارك اللهم صل على محمد زانی گرامی ذریتنی انی اولادنی اصلاح اوپر اپنی گفتگو انی چرچا کری رہیا چھیم انی آجے اس ذریتنی اصلاح ما ایک ایوہ وشی اوپر تماری سمکش چرچا انی بحث کروی چھے کہ جناب آرما تمام انبیاؤے अल्लाह पासे थी दुआ मांगी हती आ विषय ना मारमा अने खास करीने पोतानी औलादनी मतलब के नबियोनी औलादनी तरबियत माटे जे वस्तु अंबिया अलैहिस्सलामे अल्लाह ताला पासे थी मांगी हती एना बारामा हूँ तमारी सामे चर्चा अने डिस्कस करवा मांगू छू एटलू ज नहीं पर जेटला पण अंबिया आव्या पोतानी आखरी वसियतनी अंदर पण गुजरी गया एना थी पहला आ विषय ऊपर आ टॉपिक ऊपर एमने खास पोताना कौम ने पोतानी जुरियत ने पोताने अहलो आयाल ने खास वसीयत करी हती अने थी आ एटलो जरूरी विषय छे के आ विषय ने आ मुद्दा ने बचावा माटे घणा अंबियाओ ए अने घणा अइमा अलैहिस्सलामे पोतानी कुर्बानी पण आपी हती અને તે મુદ્દાનો મુદ્દાનો નામ છે નમાઝ નમાઝના બારામાં સલાતના બારામાં કે જે ફુરુઉદ્દીનનો સૌથી પહેલો ફરઅ છે ફુરુઉદ્દીનનો મતલબ બ્રાન્ચિસ ઓફ રિલિજન દીનના જે બ્રાન્ચિસ છે ફુરુઉ છે એ ફુરુઉનો સૌથી પહેલો ફરઅ જે છે એ નમાઝ છે તો નમાઝના બારામાં તમામ અંબિયાઓએ અલ્લાહ પાસેથી દુઆ માંગી હતી જેવી રીતે કે કુરાન મજીદની અંદર છે સૂરે ઇબ્રાહીમની અંદર આયત નંબર 40 એમાં અલ્લાહ સુબહાન વ તઆલા પાસે નબી ઇબ્રાહીમ અલયહી સલામ આ મુજબ દુઆ કરે છે શું રબ્બી જઅલની મુકીમ સલાત વ મિન ઝુરિયતી કે અહીં મારા રબ તું મને નમાઝ ને કાયમ કરવા માંથી બનાવ અને મારી ઔલાદ અને મારી ઝુરિયત ને પણ આ દુઆ અલ્લાહ પાસે થી કરી હતી કે હું પણ નમાઝ ને કાયમ કરું અને મને એ તૌફીક આપ કે મારી ઝુરિયત ને પણ એવી રીતે તરબિયત અને તાલીમ આપું કે એ લોકો પણ નમાઝ પડવા વાળા માંથી બને નમાઝ ને કાયમ કરવા વાળા માંથી બને કારણ કે નમાઝ નું પડવું જે છે એક છે ઇન્સાન ઉપર નમાઝ વાજિબ છે પણ ઇન્સાન ને એ કોશિશ કરવાની છે કે પોતે જ ખાલી નમાઝ નહીં પડે રબ્બી જઅલના ઓર રબ્બી જઅલની મુકીમ સલાત તું મને નમાઝ ને કાયમ કરવા વાળા માંથી બનાવ જો નમાઝ ને એસ્ટાબ્લિશ કરો કાયમ કરો મતલબ કે હું પણ પડું અને ઘરની અંદર મારી ઓરત પણ પડે મારી બીવી પણ પડે પણ સાથે સાથે મારા બચ્ચાઓ પણ પડે પણ સાથે સાથે એવી રીતે હું કોશિશ કરું અને કોમમાં સુધારો કરું કે કોમમાં જેટલા પણ મુમિનીન છે એ પણ બધા નમાઝને પડતા થઈ જાય નમાઝને હું કાયમ કરું
નબી ઇબ્રાહીમ અલી સલામ ની દુઆ હતી જેટલા પણ નબીઓ આવ્યા તમે જોશો કે પોતાની જરૂરિયાત વાસ્તે આ મુજબ હંમેશા દુઆ કરતા હતા કે જેવી રીતે કે નબી ઇસ્માઈલ અલી સલામ પણ એ પ્રમાણે પોતાની જરૂરિયાત અને પોતાની ઔલાદને નમાઝના બારામાં વાદો નસીહત કરતા હતા કે જેવી રીતે સૂરે મરિયમ આયત નંબર 55 ની અંદર અલ્લાહ સુબહાનહુ તઆલા ઇરશાદ ફરમાવે છે વકાન યઅમુર અહલહુ બિસ્સલાતી વઝકાતી કે હંમેશા પોતાના અહલો આયાલને નમાઝ અને ઝકાતના બારામાં હંમેશા વાદો નસીહત કરતા હતા હુકમ કરતા હતા કે તમે નમાઝને કાયમ કરો નમાઝને કાયમ કરો અને હદીસ ની અંદર મૌજૂદ છે કે નમાઝ જે છે અસલાતુ અમુદુદ્દીન નમાઝ જે છે દીનનો થંભ છે દીનનો સિતૂન છે દાખલા તરીકે અગર તમે કોઈ બિલ્ડિંગ ને એસ્ટાબ્લિશ કરો બિલ્ડિંગ ને બનાવો ઘર ને બનાવો એની અંદર અગર સિતૂન ના હોય થંભ ના હોય તો એ બિલ્ડિંગ જે છે કાયમ તમે ના કરી શકો એસ્ટાબ્લિશ ના કરી શકો એ પડી જાય ડિસ્ટ્રોય થઈ જાય એવી જ રીતે અગર કોઈ મુસલમાન એમ કહેતો હોય કે હું મુસલમાન છું ઇસ્લામને કબૂલ કર્યો છું કલિમે શહાદા પઢું છું પણ અગર તે નમાઝને નથી પડતો તો મતલબ કે એનો દીન જે છે જાણે કે અમૂદ વગરનો છે સિતૂન વગરનો છે પિલર વગરનો છે એ દીન જે છે હવે બાકી રહેતો નથી અને આગળ વધીને પછી જનાબે રસૂલ ખુદા કહે છે કે અસલાતુ અમૂદુદ્દીન ઇન કુબિલત કુબિલા મા સિવાહા વ ઇન રુદ્દત રુદ્દા મા સિવાહા કે નમાઝ એવી રીતે દીનનો અમૂદ અને થંભ છે કે સૌપ્રથમ કયામતના દિવસે સૌપ્રથમ જે સવાલ કરવામાં આવશે ઈમાન પછી કોના બારામાં સવાલ કરવામાં આવશે નમાઝના બારામાં સવાલ કરવામાં આવશે ઇન કુબિલા અગર નમાઝ કબૂલ થઈ તો બીજા દરેક આમાલ જે છે કબૂલ થઈ જશે જેવી રીતે કે ચેક પોઈન્ટ્સ હોય તમે એક જગ્યાથી બીજી જગ્યાએ જતા હોય છો તો એમાં ચેક પોઈન્ટ્સ હોય છે કસ્ટમ્સ હોય છે ઇમિગ્રેશન હોય છે પાસપોર્ટ નું હોય છે લગેજીસ નું હોય છે તો એવી રીતે કયામતના દિવસે ચેક પોઈન્ટ્સ હોતા હોય છે તો એમાં સૌથી પહેલો ચેક પોઈન્ટ જે છે જ્યાં તમને થંભાવવામાં આવશે રોકાવવામાં આવશે એ છે નમાઝ નમાઝનો ચેક પોઈન્ટ કે અમે નમાઝને અદા કરી કે નથી કર્યા અગર અમે નમાઝને અદા કરી અને નમાઝ અમારે કબૂલ થઈ તો કુબિલતમાં બીજી બધી વસ્તુ જે છે આસાની સાથે કબૂલ થઈ જશે અને આપણે આસાની સાથે ચેક પોઈન્ટ માંથી પસાર થઈને પોલે સિરાત માંથી પસાર થઈને ઇન્શાલ્લાહ જન્નતની અંદર દાખલ થઈ જશું પણ આગળ વધીને જનાબ રસૂલ ખુદા કહે છે કે વઈન રુદ્દત રુદ્દમાં સિવાના અને અગર નમાઝ અગર રદ થઈ ગઈ નમાઝ અગર કબૂલ ન થઈ તો પછી બીજી બધી વસ્તુ જે છે એ પણ રદ થઈ જાય છે રદ થઈ જાય છે જનાબે રસૂલ ખુદા માટે સૌથી અહમ વસ્તુ નમાઝ હતી નમાઝ હતી અને હદીસ ની અંદર મૌજૂદ છે કે રસૂલ ખુદા જાણે કે આપણા માટે આપણા સાથે વાતો કરતા હોય આપણી સાથે વાતો કરતા હશે આ જનાબે અબુ ધર અલહી સલામ ને એક હદીસ છે એમના તરફથી એક રિવાયત છે કહ્યું કે જનાબે રસૂલ ખુદા આપણી સાથે બેસી વાતો કરતા હશે પણ ત્યાં જ નમાઝનો અગર વખત આવે તો તરત જ જાણે કે આપણે પણ ભૂલી ગયા બધાને ભૂલી ગયા કઈ વાતો કરે છે ભૂલી ગયા તરત જ ઊભા થઈને નમાઝની અંદર મશગુલ થઈ જતા બધાને ભૂલી જતા કારણ કે હવે નમાઝનો વખત આવી ગયો છે નમાઝની આટલી બધી અહમિયત રસૂલ ખુદાની હતી કે બીજા તમામ કામોને મૂકીને નમાઝ તરફ એક વખતે આવી જતા હતા સાંભળતા કે આઝાનમાં મુઅઝ્ઝિન કહે છે કે અલ્લાહુ અકબર કે અલ્લાહ મોટો છે અલ્લાહ અકબર નો મતલબ શું અલ્લાહ મોટો છે અલ્લાહ મોટો છે નો મતલબ શું છે અલ્લાહ મોટો છે તો અલ્લાહ મારા કરતા પણ મોટો છે મારા કામ કરતા પણ મોટો છે મારા ધંધા કરતા પણ મોટો છે મારા બિઝનેસ કરતા પણ મોટો છે મારા હેરોયલ કરતા પણ મોટો છે મારા આ દેશ કરતા પણ મોટો છે મારા આ ફ્રેન્ચ ના સરકાર કરતા પણ મોટો છે દરેક વસ્તુ થી અલ્લાહ અકબર છે તે તમામ જે બીજી નાની નજીવી વસ્તુ છે કે જે ફના થઈ જવા વાળી છે એને મૂકીને મુસલ્લામાં કિબલાની સામે બેસીને નમાઝ માટે તૈયાર થઈ જતા હતા આવી રીતે જનાબે રસૂલ ખુદા અને જનાબે રસૂલ ખુદા માટે જનાબે રસૂલ ખુદા હદીસ ની અંદર કહ્યું છે કે અસલાતુ કુરત આઈની કે નમાઝ છે મારા માટે જાણે કે આંખોની ઠંડક છે આંખોની ઠંડક છે જેવી રીતે ઇન્સાન ને જ્યારે ભૂખ લાગે છે હદીસ છે લાંબી હદીસ છે હું તમારી સામે કારણ કે વખત બહુ પસાર થઈ ગયો છે અરબિક ની અંદર નથી પડતો તરજુમાની અંદર જ તમારી સમક્ષ પેશ કરવા માંગુ છું કે રસૂલ ખુદાએ કહ્યું કે જેવી રીતે ઇન્સાનને જ્યારે ભૂખ લાગે છે તો ખાવાનું એને લઝીઝ લાગે છે ખાય છે
જ્યારે એને પ્યાસ લાગે છે, તરસ લાગે છે તો પાણી એના માટે લઝીઝ છે, પાણી પીવે છે. તો એવી જ રીતે મારા માટે નમાઝ જે છે એક લિઝત આપે છે મને, અને તે રૂહાની લિઝત છે. જેવી રીતે શરીરનો ખોરાક હોય છે એવી જ રીતે રૂહનો પણ ખોરાક હોય છે, અને રૂહનો ખોરાક શું હોય છે? નમાઝ. અને ઘણી વખતે બેઠા હોય અને નમાઝનો વખત થઈ જાય તો બિલાલ અગર મોડા થઈ જાય, બિલાલ અગર મોડા થઈ જાય અઝાન દેતા, યા તો ભૂલી જાય યા તો વખત ખબર ના પડે બિલાલ, કારણ કે બિલાલ જે છે રસૂલ ખુદાના મુઅઝ્ઝિન હતા, મસ્જિદ મદીનાની અંદર મુઅઝ્ઝિન હતા. તો પછી બિલાલ ને શું કહેતા? ના કહેતા કે જેને અઝાન આપ, નમાઝનો વખત થઈ ગયો છે. કહેતા બિલાલ અરહના બિસલાત યા બિલાલ, અરહના બિસલાત યા બિલાલ. મતલબ કે નમાઝનો ટાઈમ થઈ ગયો છે તો નમાઝની તૈયારીની અંદર તો અમોને રાહત અપાવ, અઝાન આપીને નમાઝ માટે તો અમોને બોલાવ અને અમોને તો આરામ આપ, રાહત આપ. મતલબ કે જનાબ રસૂલ ખુદા માટે નમાઝ જે છે એક જાણે કે રાહત સમાન હતું, આરામ દે હતું. અને શા માટે ન હોય? નમાઝના ઘણા બધા ફાયદાઓ છે, પણ એમાંનો પહેલો ફાયદો એ છે કે નમાઝની અંદર ستم عباس کا